કોઈ અક્ષર મોકલે નહીં ફરી આવશે આવશે મારી આયુનો જાગેવા એ બોલા બેટા વાતી હમણાં આવા ખેતલા એ મારી આયુનો આગેવાન મારો ધરતીનો ભાર જેવો વીર ખેતલાને જે મારતા હોય પણ જવા તને પાંચ મના નાગલા સડાવું ને મારો ખેતર માળો રાજા સોચલે મારી સામુના વહે મહે દુનિયાના દાતા ભીખા માણાને ભોજનિયા કરાવે મારા દેવતા પંચાળની માય માતા જાણું મારા ખાસર કુમાર માળા મારી સામુના તને નદી વિનતીઓ કરે અરે મારી ક્યાં ગઈ મારા સોમલા બાપુ ખાસરનો વ્યવહાર મારી તને કોણ મનાવે કોણ સમજાવે મારા શાયર ના હિલોડા મારી સાવને ભારો નહીં મારી ક્યાં ગઈ મારા દુબળા મારા નો મારી આય કે મતડી સામુન બોલી કોઈ ખોટું બોલે નહીં મારી સામુન ગુજરાતી હોય એ તગતના શોકની મારી કોઈ મારી સામુન કોઈ દી મોલા ન હોય મોલા વાળી સામુન હોય
માને વિનોદ હોય માં ભગવંતને બોલાવતા હોય માને રમણવા ये सामन तारो अजवाणो दुनिया मान ये तो मावतर मारू हमें दिखना चाहिए तो हमारी मोरी मातावा माता ने भोजमानो कृष्णायो माता ने भोजमानो बसो रावण भेंट के मान को आपे ये बोलो मार भी दो धड़ी खाए के माते राज वाले बा
જગતના ધોકને માર્યો હોય એનો વિશ્વાસ રાખવાનો, એની સંસારની માથે, એની ભક્તિની માથે હાલ્યા
એ જગતના છોકરી માલકો જો એની માથે વિશ્વાસ હોય જો મળદા નો બેઠા કરે ને હે તો તમારા લખાણ વાની મેળડી મારી ક્યાં ગઈ મારા ધોઈના ધડી મલાલો મારી મેળડી ધડી કેવા કામ કરે મેરડી કોને મળે લગભગ આ બધા મેરડી વાળા બેઠા છો જેને કોઈ ધણી નો બને ને ભાઈ એનો મેરડી ધણી બની જાય રે માતે મને મેરડી એક દી મેરડી હામે વાત રેવા દે શિયાળાના શોખને માઈકો મારા કાનિયા સુધીની મેરડી કહેવાય એ એક દિના સમયની માઈકો જેની પાસે ખાવા ખોરી જહાજ નહોતી હો તે મારી આ હાથ વર્ષથી કપડા દુકાળ પડે છે ને શિયાળાના શોખની માઈકો આખોલ પાખોલ ની માલકોર એ જમીન ની માલકોર એક અનાજ નો દાણો નથી થતો મળી પણ મળી જો આ કાળો ઉનાળો છે અને કાળા ઉનાળાની માલકોર મારા કાનિયા તે મને મગડીને ટકોરો માર્યો ને જા જો કાળા ઉનાળે જો વરસાદની નદીઓ નો નીર નો કાઢું ને તો મને શિયાળાના છોકરે માર્ગો મને કાનિયા જોઈને મેળવીને કોઈ ઓળખે ને બાપા આ ઉજર જમીન છે ભૂખાના પગે જઈ જમીનની માથે પગ નો દેવાય મારી આ જમીનની માર્ગો જો કાળા ઉનાળે તો એક માવઠું કરી દે તો હું કાળીઓ જોજી તારો લીલા કરો માંડવો કરીશ હો જેની માથે બાલવું હોય જે ભૂવા થયો હોય ને ભૂવા પોતા માટે ન માગે પણ એની વસ્તીની માલ પર જો કોઈ દુખીઓ હોય કોઈ દુબળો હોય હે મનના પાલકે જઈ પોતાનો લોમડી પોતાનો બાજુ ખંભે રાખીને માતાજી અમે આહોડા પાડીને કેમ મારી જોજો જોજે મારી માં કોઈ દી સીધા પડે નહીં પડે પણ પોતાની વસ્તીને કે જોજો મેળવી આપશે એની ઉપર શ્રદ્ધા રાખો પણ એક દિના સમયની મારી પર મેળવી કઈ પૂરું પાડવું પડશે આ કાનિયા જોગીએ કીધું મારે વરસાદ કરાય તો વરસાદ થયો પછી કાનિયા જોગીએ લીલા કરો માંડવો રેકો માતાજીનો મેળવી નામ સાહેબ રાતના 12 વાગ્યા અને પોતે ધોળકાના જેને મુસલમાનનું રાજ મોહમ્મદ શાહ બેગડો જેનું નામ
કે શિયાળાના ચોકને માલકો કાનિયા જોજીએ માંડવો કર્યો છે પણ થઈ થવાની વાતો કરે છે હે જેના ખોલીએ મેલડી આવે અને થઈ થવાની વાતો કરે સાહેબ આ તો ધોળકાનો ધણી જેની માથે રાજ હતું હાથા ઘોડે અસવાર થઈ શિયાળાના ચોકને માલકો આવીને કાનિયા જોજીને કેમ બોલ્યા કાનિયા જોજી આ બંધ કર તારા ડાકલા હે આ તારા ખોલીએ કોણ કે હું કાનિયા જોજીની મેલડી હોઉં કોણ કે કાનિયા જોજીની મેલડી બંધ થઈ જા કે નો બંધ થાવ જો આજ મારી હાલે કદાચ જો મળદા આવે ને જો મળદા બેઠા ન કરું ને તો કાનિયા જોજીની મેલડી નથી બાબો સાંભળ્યું છે કે કાનિયા જોજીની મેલડી કે તને આવે છે હા તો તારી મેલડી થઈ થવાની વાતો કરે છે કે હા તો તારી મેલ તારા રોવાને આવી હોય ને તો અમારી રોજી ઘોડી છે એ ઘોડીના ઉદરની માલકોના પેટની માલકો એ ઘોડો છે કે વસેરો છે કે વસેરી છે આ તારી મેલડી કહી દે બાબો તારી બાનાની પૈતું નો જાય મારી આ ધોળકાનો ધણી મોહમ્મદ સો બેગડો આવ્યો છે ને તેથી મારી રૂવાડે મારે કાનિયા જોગીને મેળી આવી ખમા મારા દીકરા જા એ ધોળકાના ધણી મોહમ્મદ સો બેગડાને કહી દે કે એની વસેરીના પેટમાં એ લાલિયા નામનો વસેરો ચાર પગ ધોયેલા અને માથે પીપળનું પાંડ હોય ને વાંચે હારે મેલડી બોલી તો સાહેબ આ તો ધોળકાનો ધણી હતો પોતાના ખભેથી છોટો કાઢી અને ઘોડીને ભડા કરી દીધી ભાઈ ઘોડીના પેટ સીધા જેમ મારી કાનિયા જોડીની મેલડી બોલી વસેરો ઘોડો ચાર પગ ધોયેલા માથે પીપળનું પાન પણ તોય ધોળકાનો ધણી માયનો નહીં ભાઈ હે તોય ધોળકાનો ધણી માયનો નહીં કદી મારી મેલડી એટલે ગાબા તે મને મેલડી ઓળખી લઈ ને તારા રાજની માલકો જા અને તારા એકના એક દીકરાની જો નલાબી હારી ન મળે ને તો મને મેલડી કોઈ ઓળખે નહીં બાબો મને મેલડી કોઈ ઓળખે તો મારી મેલની બોલી કે એકના એક દીકરાનો જનાદો નીકળ્યો ભાઈ હે પછી ધોળકાના ધણી અહીંયા જનાદો ઉભો રાખ્યો છે અને કીધું કે મારી એ મારા કાનિયા જોડીની મેલની કેમ હું ધોળકાનો ધણી કરી દઉં તેથી એને 12 રાણી હતી 12 રાણીની માલિકોથી એક રાણી થોડી ખમા હું કાનિયા જોડીની મેલની હોઉં મારી આ તું કે એમ કરી દઉં પણ મારા દીકરાનો શબ્દ બેઠો કર્યો હું કહું એમ કરી દઈશ કે હા જા તારા દીકરાને હું સજીવન તો કરું પણ તારા પીરની દરગાહ છે ને પીરની દરગાહની માથે મિનારો અને મિનારાની માથે મને મેલડીને બેહાડ તો તારા દીકરાનું મળતું બેઠું ન કરું ને તો મને મેલડીને કોઈ ઓળખે મને મેલડીને કોઈ ઓળખે
ઓલું પીરની દરગાહની માથે મિનારો ને મિનારાની માથે મેલડી બેઠી છો આય મેલડી હારી આય હારા કરી દે એના દીકરાનું સામે બેઠું કર્યું સાહેબ હજી હાલે હિન્દુ તો માને પણ પેલા મારો મુસલમાનનો દીકરો મેલડીને નાની નજરાય પછી એના પીરને તાજનું થાય આવી મેલડીની તાકાત જો માતા મેળવીને રમાડી વળગે બા એ તારા તારા સરે પર બાદ મેળવી રોગમાયા Oh,